आप जी राज्य गुजराती नंबर वन न्यूज चैनल जी 24 कलाक हूँ छू आपनी साथे दीक्षिता कांग्रेस ना वरिष्ठ नेता अहमद पटेल हमें आपणी वच्चे नथी रह्या। वहेली सवारे साढ़े त्रण कलाके अहमद पटेले अंतिम श्वास लीधा छे। अहमद पटेल ना निधन पर कांग्रेस ना नेताओं शोक व्यक्त कर्यो। सोनिया गांधी ना राजकीय सलाहकार हता अहमद पटेल। गुरुग्राम नी मेदांता होस्पिटल में तेमणे अंतिम श्वास लीधा छे। अहमद पटेल ना निधन थी कांग्रेस में शोक की लागणी जोवा मळी रही छे। कोरोना संक्रमण थया बाद अहमद पटेल नुं स्वास्थ्य बगड्यु हतुं। त्रण वार लोकसभा ने पांच वार राज्यसभा सांसद रह्या। कांग्रेस अध्यक्ष सोनिया गांधी राजकीय सचिव तरीके अहमद पटेल लांबा समय थी कामगीरी करी रह्या हता। अगाउ तेमणे 1985 में राजीव गांधी माटे संसदीय सचिव तरीके पण काम कर्युं हतुं। लांबा समय खजानची मोतीलाल वोहराए पद छोड्या बाद तेमणे 2018 में कांग्रेस पार्टी खजानची तरीके नियुक्त करवामां आव्या हता। आठ वक्त ना संसद सभ्य अहमद पटेले लोकसभा में त्रण ने राज्यसभा में पांच टर्म की सेवा आपी थी। हमेशा पक्ष मुश्किली निवारण करना रहा छे अने कांग्रेस अने अन्य पक्षों वच्चे समन्वय माटेना मुख्य नेता तेओ हता। तो कांग्रेस ना कद्दावर नेता कांग्रेस ना वरिष्ठ नेता अहमद पटेल के जो ने कोरोना पॉजिटिव आया बाद स्वास्थ्य सतत बगड़तु रह्युं अने तेमणे 3:30 वागे अंतिम श्वास लीधा। तो पीएम मोदी अहमद पटेल अवसान पर दुख व्यक्त कर्युं। अहमद पटेल जी निधन थी दुख। प्रधानमंत्री मोदी आ ट्वीट। जाहिर जीवन में वर्षो पसार कर्या समाज की सेवा करी कांग्रेस ने मजबूत करवामां महत्वपूर्ण भूमिका माटे हमेशा याद रहेशे। अहमद पटेल ना पुत्र फैजल पटेल साथे प्रधानमंत्री मोदी बातचीत करी। अहमद भाई की आत्मा ने शांति मळे तेवी पीएम मोदी टेलिफोनिक तेमना दीकरा साथे नी बातचीत। तो कांग्रेस ना वरिष्ठ नेता कांग्रेस ना कदावर नेता अने कांग्रेस नो बैकबोन कही शकाय तेवा नेता अहमद पटेल कांग्रेस ना दरेक मुश्किली ना समय में तेमनी पड़खे उभा रहता। अहमद पटेल हवे आपणी वच्चे नथी रह्या। कांग्रेस में शोकनी लागणी एक पछी एक ट्वीट सामे आवी रह्या छे। 3:30 वागे तेमणे अंतिम श्वास लीधा। फोनलाइन पर जी 24 कलाकना एडिटर दीक्षित सोनी अमारी साथे फोनलाइन पर जोड़ाई गया छे। सौथी पहेला वात करवामां आवे तो एक राजकीय कदावर नेता कांग्रेस से गुमाव्या छे। हर हमेश मुश्किली ना समय मां तेमनी पड़खे रहता हता नेता। दीक्षिता कांग्रेस माटे आ एक बहुज मोटी खोट कही शकाय अने खास करीने गुजरात कांग्रेस नी वात करवामां आवे अथवा तो राष्ट्रीय कांग्रेस नी वात करवामां आवे एक संकट मोचक नी भूमिका मां हमेशा अहमद पटेल रह्या छे कांग्रेस माटे अने एमनी भूमिका कांग्रेस नी राजनीति मां हमेशा केंद्र मां रही छे। वात करवामां आवे 1976 थी तेओ लोकल बॉडीज इलेक्शन थी एटले के भरूच थी तेओ संकळायेला हता कांग्रेस साथे। त्यारबाद गुजरात कांग्रेस नी पण तेमने कमान संभाळी। त्यारबाद राष्ट्रीय कांग्रेस नी पण तेमने कमान संभाळी छे। 8 वार તેઓ એમપી રહી ચૂક્યા છે। 3 વાર લોકસભાના સાંસદ તરીકે તેમણે કામગીરી કરી અને 5 ટર્મ સુધી એમણે રાજ્યસભાના સાંસદ તરીકે કામગીરી કરી છે। યુપીએ શાસનકાળની વાત કરવામાં આવે તો યુપીએ શાસનકાળમાં પાવર સેન્ટર ગણાતા હતા અહેમદ પટેલ અને પહેલી ઓક્ટોબરના દિવસે તેમણે ટ્વીટ કરીને જાણકારી આપી હતી કે તેઓ કોરોના સંક્રમિત થયા છે અને ત્યારથી લગાતાર તેમની ટ્રીટમેન્ટ ચાલી રહી હતી। છેલ્લા 1 મહિનાથી એમની તબિયત વધારે બગડવા લાગી અને મલ્ટી ઓર્ગન ફેલિયરના કારણે એમનું આજે વહેલી સવારે 3:30 વાગે નિધન થયું છે। કોંગ્રેસ માટે આ એક ન પુરાય તેવી ખોટ છે। એક રિયલ પાર્લામેન્ટરિયન તરીકેની એમની ઓળખ હતી। એક અજાત શત્રુ તરીકેની એમની ઓળખ હતી। કોંગ્રેસના અન્ય પાર્ટીઓ સાથેના સંબંધોમાં પણ એમને હંમેશા એક મહત્વની ભૂમિકા અદા કરી છે। એક માણસ તરીકે એક હ્યુમન બિંગ તરીકે પણ જો કહેવામાં આવે તો એક રિયલ રાજનેતા હતા અહેમદ પટેલ। મારા પોતાના પણ અહેમદ પટેલ સાથેના ખૂબ જ અંગત સંબંધો રહ્યા છે
અને એક પત્રકાર તરીકે હંમેશા જ્યારે પણ ગુજરાત આવે અને કોઈ પણ મોટી ઘટના હોય ત્યારે હંમેશા તેઓ ફોનથી વાત કરતા, પત્રકારો સાથે અને પત્રકારત્વ સાથે પણ એમને અગાધ સંબંધ હતો. ખાસ કરીને આ પ્રકારના નેતા જ્યારે પાર્ટી અથવા તો રાજનીતિ ગુમાવતી હોય છે ત્યારે માત્ર એક પાર્ટીને નહીં પરંતુ સંપૂર્ણ રાજનીતિને ખૂબ જ મોટી ખોટ પડતી હોય છે. બિલકુલ થી ખૂબ જ મોટી ખોટ કોંગ્રેસમાં પડી છે કે જેને કોઈ દેશ પૂરી ન શકાય તેવી ખોટ છે, કારણ કે તેમણે પોતાનું જીવન કોંગ્રેસને સમર્પિત કરી દીધું હતું. અને વાત કરવામાં આવે તો એક ગુજરાતના ભરૂચમાંથી એક યુવા દિલ્હી સુધીની જે સફર તય કરી હતી, ઇન્દિરા ગાંધી પણ તેમનાથી ખૂબ જ ઇમ્પ્રેસ હતા. બિલકુલ, રાજીવ ગાંધી સાથે પણ તેમણે કામ કરેલું 1985 માં, ત્યારબાદ સોનિયા ગાંધીના રાજનૈતિક સલાહકાર તરીકે ની એમની ભૂમિકા આ સમગ્ર રાજનૈતિક વર્તુળોમાં ખૂબ જ પ્રચલિત છે. આપણે ત્યાંથી એટલે કે ગુજરાતથી જ રાજ્યસભાના સાંસદ હતા. દીક્ષિત, આપ જાણતા હશો 2017ની રાજ્યસભાની ચૂંટણી કેટલી વિવાદિત રહી હતી અને એ ચૂંટણીમાં પણ અંતે તેઓની જીત થઈ હતી. અહેમદ પટેલ વિશે હંમેશા માત્ર કોંગ્રેસના નેતાઓ જ નહીં પણ અન્ય પાર્ટીના નેતાઓ પણ હંમેશા કહેતા આવ્યા છે કે સ્માઇલિંગ ફેસ હંમેશા અને મૃદુભાષી. રાજનેતા હોવા, રાજનીતિ સાથે સંકળાયેલા હોવા છતાં પણ હંમેશા એક સારા અને ઉમદા માનવી તરીકેની એમની જે લાયકાત હતા, એમની જે ભૂમિકા હતી એ આવનારા સમયમાં ઘણા વર્ષો સુધી લોકો યાદ કરશે. અને સૌથી મહત્વની વાત એ છે કે કોંગ્રેસને આ એક ખૂબ જ મોટી ખોટ પડી છે. એક પાવર સેન્ટર ગણાતા હતા અહેમદ પટેલ, સંકટમોચક હતા કોંગ્રેસ માટે. જ્યારે પણ કોંગ્રેસને એ પાસે કોઈ પણ મોટી મુશ્કેલી આવે ત્યારે એનો નિવેડો લેવા માટે તમામ કોંગ્રેસી નેતાઓ, ચાહે ગુજરાતના હોય કે રાષ્ટ્રીય સ્તરના નેતાઓ હોય, હંમેશા અહેમદ પટેલના એ પાસે જતા હતા. અને આજે એ એક મોઢી કોંગ્રેસે ગુમાવ્યો છે જે કોંગ્રેસ માટે અત્યંત મોટી ખોટ આવનારા સમયમાં સાબિત થશે. બિલકુલ, આપ જોડાયા, ચર્ચા કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો અહેમદ પટેલના નિધન પર રાહુલ ગાંધીએ દુઃખ વ્યક્ત કર્યું. રાહુલ ગાંધીને પ્રિયંકા ગાંધીએ ટ્વીટ કરીને દુઃખ વ્યક્ત કર્યું છે. અહેમદ પટેલ કોંગ્રેસના આધારસ્તંભ હતા. રાહુલ ગાંધીનું આ ટ્વીટ, પાર્ટીના મુશ્કેલ સમયમાં તેઓ સાથે રહ્યા, ફૈઝલ અને પરિવાર પ્રત્યે મારી સંવેદના, રાહુલ ગાંધીનું આ ટ્વીટ સામે આવ્યું છે. અહેમદ પટેલે 3-3 પેઢીઓ સાથે કામ કર્યું. રાજીવ ગાંધી, ઇન્દિરા ગાંધી અને છેલ્લે સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી કોંગ્રેસમાં તેઓ બેકબોન તરીકે સાબિત થયા. કોંગ્રેસની દરેક મુશ્કેલીમાં હર હંમેશ તેઓ પડખે રહેતા હતા. તેમની કોઈ પણ મુશ્કેલ સમયમાં તેમની પાસેથી સલાહ લેવા માટે જતા હતા. ભરૂચના, ગુજરાતના ભરૂચના ગામમાંથી તેમણે દિલ્હી સુધીની જે સફર તય કરી, એક યુવા સાંસદ તરીકે પણ તેઓ ઉભરી આવ્યા હતા. અને તેમની કામગીરી જોઈને એક સમયે ઇન્દિરા ગાંધી પણ તેમનાથી ઇમ્પ્રેસ થઈ ગયા હતા. ગૌરવ અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ગૌરવ, સવાર પડતાની સાથે એક ખૂબ જ દુઃખદ સમાચાર, વધુ એક કદાવર નેતા, એક રાજકીય નેતા અહેમદ પટેલ હવે આપણી વચ્ચે નથી. દીક્ષિતા, વાત કરીએ તો અહેમદ પટેલનું સ્થાન એઆઈસીસી હોય, ગુજરાત કોંગ્રેસ હોય કે ભારતના રાજકારણમાં ખૂબ જ માન ભરીને ઊંચું સ્થાન હતું. થોડા સમય પહેલા તેઓ કોરોના સંક્રમિત થયા હતા, જેની જાણકારી તેમણે ટ્વીટ કરી આપી હતી. કોરોનાની સારવાર લીધા બાદ તેઓ સ્વસ્થ જણાતા તેમણે પોતાના ઘરે આરામ કર્યા હતા. તે દરમિયાન તેમને શ્વાસ લેવાની તકલીફ ઉભી થઈ હતી અને તેઓ મેદાંતા હોસ્પિટલમાં દાખલ થયા હતા. પોસ્ટ કોવિડની સારવારમાં ક્યાંક તેમની રિકવરી આવી ન હતી અને આજે વહેલી સવારે 3:30 કલાકે એક દુઃખદ સમાચાર મળ્યા કે જેમાં અહેમદ પટેલે આ દુનિયાને અલવિદા કહી. ખૂબ જ મોટી ખોટ ગુજરાત કોંગ્રેસ સાથે એઆઈસીસીને પણ પડી છે, કારણ કે જો તેમના વ્યક્તિત્વની વાત કરીએ તો તેમને લોકલ બોડીથી માંડીને સાંસદ સુધીની સફર તય કરી, પરંતુ ક્યારે સીધી રીતે તેઓ સક્રિય રાજકારણમાં જોવા ના મળે. પડદા પાછળથી જે મેનેજમેન્ટ કરવાનું હોય તે મેનેજમેન્ટ કર્યું. આપણે યુપીએ 1 અને યુપીએ 2 સરકારની વાત કરીએ તો જ્યારે વર્ષ 2009ની ચૂંટણીઓ થઈ અને તેના પહેલા વર્ષ 2004ની લોકસભાની જે ચૂંટણીઓ થઈ ત્યારે પૂર્ણ બહુમત કોંગ્રેસ પાસે ન હતો. એક સિંગલ લાર્જેસ્ટ પાર્ટી તરીકે કોંગ્રેસ ઉભરીને આવી હતી પરંતુ પૂર્ણ બહુમત ન હતો. તે વખતે અલગ અલગ રાજ્યોના પ્રાદેશિક પક્ષો, ક્ષેત્રીય પક્ષોને સાથે સંકલન કરીને યુપીએ 1 સરકારનું ગઠન કર્યું, જેમાં મનમોહનસિંહ વડાપ્રધાન બન્યા
અને ત્યારબાદ જે મનરેગા યોજના લોન્ચ કરવામાં આવી જેનો ફાયદો તેમને વર્ષ 2009 ની લોકસભાની ચૂંટણીમાં મળે ત્યારે પણ પૂર્ણ બહુમત ન હતો. સિંગલ લાર્જેસ્ટ પાર્ટી હતી એટલે કહી શકાય કે એક કરતા વધારે પાર્ટીઓને સમાન વિચારધારા વાળી પાર્ટીઓને સાથે લઈને તેમને આખી સરકાર બનાવી સરકારમાં મનમોહનસિંહ વડાપ્રધાન હતા, પરંતુ પાવર સેન્ટર તરીકે અહેમદ પટેલ જોવા મળતા હતા. ઘણા એવા કાર્યો હતા કે જે તેમની સીધી સૂચનાથી થતા હતા, એટલે કહી શકાય કે એક મહત્વનું કાર્ય કહી શકાય પરમાણુ કરાર. પરમાણુ કરાર વખતે જયારે સરકાર પાસે પૂર્ણ બહુમત ન હતું, સરકાર ગમે ત્યારે પડી જાય તેવી સ્થિતિમાં હતી, ડાબેરી પક્ષોએ સ્પષ્ટ રીતે પરમાણુ કરારનો વિરોધ કર્યો હતો અને તેઓ મતદાન કરવાના ન હતા. એવા સમયે સંસદમાં એટલે લોકસભામાં જે મતદાન થતું હતું ત્યારે પાર્ટીને બચાવવા માટે સરકારને બચાવવા માટે મરણે પ્રયાસ કર્યા હતા અને સરકાર તેમને બચાવી હતી. એટલે આવા તો એક અનેક એવા કાર્યો છે કે જે અહેમદ પટેલે કર્યા હતા. જયારે પણ કોંગ્રેસ પાર્ટી સાથે વિલીનીકરણની વાત આવે કે કોંગ્રેસ પાર્ટી સાથે ગઠબંધનની વાત આવે તો સીધા કોઈ નેતાનું જો કોઈ નામ આવતું હોય તો તે અહેમદ પટેલનું નામ હતું. તેમની સાથે ચર્ચા વિચારણા થતી હતી, ત્યારબાદ છેલ્લું ડિસિઝન લેવાતું હતું. સૌથી મહત્વની વાત કે જ્યારે ઇન્દિરા ગાંધીનું અવસાન થયું ત્યારબાદ રાજીવ ગાંધી જયારે વડાપ્રધાન બન્યા એ સમયે ચૂંટણીઓ પૂર્ણ થયા બાદ અહેમદ પટેલ ભરૂચ પોતાના વતન પરત આવી ગયા હતા. એ સમયે રાજીવ ગાંધીએ ફોન કરીને અહેમદ પટેલને પરત દિલ્હી બોલાવ્યા હતા અને ત્યારથી તેઓ સક્રિય રાજકારણમાં રાજીવ ગાંધી સાથે જોવા મળ્યા. કમનસીબે રાજીવ ગાંધીનું અવસાન થયું અને ત્યારબાદ સોનિયા ગાંધી સાથે સતત તેઓ સંકળાયેલા રહ્યા, રાજકીય સલાહકાર તરીકે રહ્યા. આપણે એ કાર્યકાળ પણ જોયું જયારે એનડીએ સરકાર હતી ત્યારે કોંગ્રેસ ખૂબ જ ખરાબ સ્થિતિમાં હતી, એ સ્થિતિમાંથી કોંગ્રેસ પાર્ટીને બહાર લાવ્યા અને સત્તાના સૂત્રો સુધી પહોંચાડી સક્રિય રાજકારણમાં સીધી રીતે પાવર સેન્ટર તરીકે તેઓ કે જોવા ના મળ્યા, કોઈ મંત્રીપદમાં જોવા ના મળ્યા, પરંતુ કહી શકાય કે પડદા પાછળ રહીને પાર્ટીને ઉભી કરવાની અને સરકાર ચલાવવાનું કામ તેમને ખૂબ જ કુનેહપૂર્વક કર્યું હતું. હાલ અહેમદ પટેલ લડાવવાથી ઘણી મોટી ખોટ ગુજરાત કોંગ્રેસ અને ઓલ ઇન્ડિયા કોંગ્રેસને પડી રહી છે. જી બિલકુલ, આભાર ગૌરવ સમગ્ર વિગત બદલ. તો કોંગ્રેસની આ સૌથી મોટી ખોટ જે કોઈ દિવસ પૂરી ન કરી શકાય. બ્રિજેશ દોશી અમારી સાથે ફૂલ લાઈન પર જોડાઈ ગયા છે. બ્રિજેશ, એક મૃદુભાષી અને હર હંમેશ જેમના મોઢા પર સ્માઇલ રહેતી, હસતા રહેતા પીઢ નેતા કોંગ્રેસના અને કોંગ્રેસના ચાણક્ય કહેવાતા એવા અહેમદ પટેલ હવે આપણી વચ્ચે નથી રહ્યા. બિલકુલ દીક્ષિતા, સવારના સમય ખૂબ જ દુઃખદ સમાચાર સમગ્ર ગુજરાત માટે, ગુજરાતના કોંગ્રેસજનો માટે અને પત્રકાર આલમ માટે પણ ખૂબ મહત્વના અને દુઃખદ સમાચાર છે. કારણ કે ગુજરાતના તમામ પત્રકારો સાથે અહેમદ પટેલનો એક જૂનો સંબંધ રહ્યો છે. કોરોના કાળ જ્યારે શરૂ થયો ત્યારે પણ અહેમદ પટેલ એ પહેલા રાજનેતા હતા કે જેમણે તમામ પત્રકારોને ફોન કરીને તેમના પરિવારમાં ધ્યાન રાખવા અને કોઈને કોઈ સમસ્યા નથી, કોરોનાથી જે લોકડાઉન થયું હતું તે સમયે પણ તેમણે ટેલિફોનિક વાતચીત ગુજરાતના મોટાભાગના પત્રકારો સાથે તેમણે સીધી વાતચીત કરી હતી ફોન પર. આ એક એવું વ્યક્તિત્વ હતું કે જે રાજકારણથી ઉપર તમામ રાજકારણીઓ જે હોય છે તેના કરતા એક અલગ જ વ્યક્તિત્વ હતું. જે એક ફિલ્મનો ડાયલોગ છે તે રીતે કે જિંદગી લંબી નહીં બડી હોવી ચાહીએ, તો લાર્જર દેન લાઈફ જે વ્યક્તિત્વ હતું અહેમદ પટેલે તે પ્રકારનું એ વ્યક્તિત્વ હતું. કોંગ્રેસ માટે ફક્ત ગુજરાત નહીં પરંતુ રાષ્ટ્રીય કોંગ્રેસ પણ તેઓ બહુ ખૂબ મહત્વના નેતા હતા. આપનો આભાર સમગ્ર વિગત બદલ. તો અમારી સાથે નેતા કોંગ્રેસ હિમાંશુ વ્યાસ જોડાઈ ગયા છે. હિમાંશુભાઈ, આપના માટે ખૂબ જ દુઃખદ સમાચાર, જે રીતે અહેમદ પટેલ હવે આપણા બધાની વચ્ચે નથી રહ્યા. 3:30 આ સમાચાર આવ્યા, શું કહેશો આપ? ખરેખર બહુ દુઃખદ ઘટના છે. સવારમાં પહેલા જયારે ફોન ખોલ્યો ત્યારે સમાચાર જોયા, વેરી શોકિંગ. આમ તો ઘણા દિવસથી એમની તબિયત ખરાબ ચાલી રહી હતી, પરંતુ શોકિંગ વસ્તુ એ છે કે એ અચાનક બધાની વચ્ચેથી ચાલ્યા ગયા અને એવા સમયે કે જ્યારે કોઈ છેલ્લા દિવસોમાં એમને મળી પણ નથી શક્યા. અનફોર્ચ્યુનેટ પાર્ટ એ છે કે કોંગ્રેસનો પણ જયારે સમય ખરાબ છે ત્યારે એમની વિદાય એ વધારે વસમી પડશે. કારણ કે અહેમદ પટેલ એટલે ક્રાઇસિસ મેનેજમેન્ટના માણસ. જયારે કોંગ્રેસમાં કઈ પણ પ્રકારની ક્રાઇસિસ ઉભી થાય ત્યારે હંમેશા અહેમદ પટેલ પોતાના તાકાતથી અને પોતાની સૂઝબૂઝથી કોંગ્રેસને હંમેશા મદદરૂપ થયા છે. એ ઉપરાંત સામાજિક રીતે કાર્યકર્તાઓને સાચવતા અને અનેક પ્રકારે જેને કહેવાય કે એક કુટુંબના વડા તરીકે એમણે કામગીરી કરી હતી. સોનિયા ગાંધી, રાજીવ ગાંધીના સંપૂર્ણ વિશ્વાસુ માણસ તરીકે એમણે કદી પણ કોઈ પોઝિશનની અપેક્ષા રાખ્યા વગર સરકારમાં હંમેશા ઓફર કરવામાં આવે કે તમે કેબિનેટ મિનિસ્ટર થાઓ, તેમ છતાં પણ અહેમદભાઈએ
संगठन ने महत्व आपीशुं एटले कांग्रेस पार्टी ने बहु मोटी खोट पड़शे, एमना फेमिली ने पण मोटी खोट पड़शे ने गुजरातना भूतकाळमां गुजरातना विकासमां पण एमनो घणो मोटो फाळो रह्यो छे, त्यारे गुजरातने पण मोटी खोट पड़शे एवुं हुं मानुं छुं। बिल्कुल आप जोड़ाया ते बदल आपनो खूब खूब आभार। तो अहमद पटेल नुं निधन अने एक शोकनी लागणी કોંગ્રેસમાં જોવા મળી રહી છે। પીએમ મોદીએ અહેમદ પટેલના અવસાન પર દુઃખ વ્યક્ત કર્યું છે, ટ્વીટ કર્યું છે। તેમના પુત્ર ફૈઝલ સાથે તેમણે ટેલિફોનિક વાતચીત કરી। સોનિયા ગાંધીના રમેશ સલાહકાર રહ્યા, પક્ષને જ્યારે જ્યારે જરૂર પડી, કોંગ્રેસ પાર્ટીને જ્યારે જ્યારે જરૂર પડી, એક ક્રાઇસિસ ઉભી થઈ ત્યારે તેઓ હર હંમેશ તેમને યાદ કરવામાં આવતા। ત્રણ ટર્મ લોકસભાના સભ્ય રહ્યા અહેમદ પટેલ। 21 ઓગસ્ટ 1949 ગુજરાતના ભરૂચમાં તેમનો જન્મ થયો। 2017 પાંચમી ટર્મ માટે રાજ્યસભામાં તેઓ ચૂંટાયા હતા। 1977 થી 1981 ગુજરાત યુથ કોંગ્રેસના પ્રમુખ રહ્યા। 21 ઓગસ્ટ 1949 તેમનો ભરૂચમાં જન્મ થયો। એક ખૂબ જ સારા રાજકીય નેતાની સાથે સાથે એક ખૂબ જ સારા ક્રિકેટર પણ તેઓ રહ્યા છે। તેમને ક્રિકેટ રમવાનો શોખ કોલેજ કાળથી હતો અને તેમના મિત્રો સાથે તેઓ ખૂબ જ સારી રીતે તેમનો પોતાનો શોખ પણ પૂરો કરતા હતા। તો હરી દેસાઈ રાજકીય વિશ્લેષક અમારી સાથે જોડાઈ ગયા છે। હરીભાઈ, કેટલી મોટી ખોટ કોંગ્રેસ માટે, કારણ કે કોંગ્રેસ માટે એક ચાણક્યના રૂપમાં ઉભરી આવ્યા હતા અહેમદ પટેલ? સાચી વાત છે, કારણ કે અહેમદભાઈ આમ તો કોંગ્રેસ ને માટે બેકબોન હતા અને કોંગ્રેસના ફંડિંગ માટે પણ એ બહુ જ મહત્વનું કામ કરી રહ્યા હતા। 10 જનપથના એડવાઇઝર તરીકે પણ એમની મહત્વની ભૂમિકા હતી। જોકે ગુજરાતમાં કોંગ્રેસ ખતમ થઈ ગઈ એના માટે જવાબદાર પણ અહેમદ પટેલને ગણવામાં આવે તો એમાં જરાય અતિશયોક્તિ નથી, કારણ કે એમણે જે રીતે કોંગ્રેસના સ્થાનિક નેતાઓને અવગણ્યા, જે પ્રભાવી નેતાઓ હતા, એને કારણે ભારતીય જનતા પાર્ટી એ વધારે સબળ બની, એ હકીકતને આપણે સ્વીકારવી પડે। અહેમદ પટેલ લોકોમાં હળતા મળતા અને લોકોના કામ કરનારા માણસ છે। મારે તો વ્યક્તિગત રીતે કોઈ કામ પડ્યું નથી એમનું, પણ જ્યારે જ્યારે એમની સાથે વાત કરવાની થાય ત્યારે એક હુંફાળું વ્યક્તિત્વ, આપણને ગૌરવ થાય એવું વ્યક્તિત્વ, એ લોકોના કામ કરનારું વ્યક્તિત્વ, અને જો રાજકારણમાં હોય ત્યારે એની સારી નરસી બાબતો ની ચર્ચા થવાની। આભાર આપનો અમારી સાથે જોડાવા બદલ। તો સી આર પાટીલ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે। પાટીલજી, કોંગ્રેસ માટે આ કેટલી મોટી ખોટ, અહેમદ પટેલ હવે આપણી વચ્ચે નથી રહ્યા। સ્વર્ગસ્થ અહેમદ પટેલની ખોટ ફક્ત કોંગ્રેસ નથી, ગુજરાતને પણ થવાની। એક નાના ગામમાંથી પોતાની કારકિર્દી શરૂ કરીને પોતાના ટેલેન્ટના આધારે, પોતાના સ્વભાવના આધારે, પોતાને કામ કરવાની એક અનેરી પદ્ધતિને કારણે એમણે કોંગ્રેસમાં અને રાજકારણમાં પોતાનું એક આગવું સ્થાન બનાવ્યું હતું। લોકોના હૃદયમાં એ અહેમદ પટેલને બદલે બાબુભાઈના નામથી પ્રચલિત હતા। આ હુલામણા નામ એમને લોકોએ પ્રેમથી આપ્યું હતું અને એમણે એમની પોતાની જે લોકસભાની સીટ પણ એક સમયે એવો મજબૂત ગણાતી હતી કે એમણે રાજીવ ગાંધીને આ સીટ ઉપર લડવા માટેનું આમંત્રણ આપ્યું હતું। આજે એ આપણી વચ્ચે નથી, એના કારણે ગુજરાતને અને કોંગ્રેસને ખૂબ મોટો નુકસાન થવાનું છે। હું આત્માને શાંતિ મળે એના માટે પ્રાર્થના કરું છું। બિલકુલ આપની સાથેનો તેમનો એક યાદગાર પ્રસંગ, કારણ કે અવારનવાર આપે તો મળવાનું થતું હશે, એક પ્રસંગ એવો? અહેમદભાઈ સાથે પર્સનલી મુલાકાતનો સમય હજી ઓછો મળ્યો, કેમ કે અમારા કરતા એ ખૂબ સિનિયર નેતા હોવાના કારણે એમની સાથે એવા, પરંતુ મને ફ્લાઇટમાં જ્યારે મળ્યા એકવાર બેંગ્લોર જતી વખતે કર્ણાટકના ઇલેક્શનમાં, ત્યારે એમણે પ્રેમથી પૂછ્યું કે શું કરો છો, કેવી રીતે કામ કરો છો, કામ માટે એમણે મને અભિનંદન પણ ત્યારે આપ્યા હતા। તો એક વિરોધ પક્ષના નેતા હોવા છતાં પણ એમણે એક સાંસદ તરીકે સર્વાધિક મતે જ્યારે જીત મળી હતી ત્યારે એમણે ખૂબ દિલ ખોલીને મને અભિનંદન આપ્યા હતા। એટલે આવા એક દિલદાર એ નેતા હતા જે મારા માટે ખૂબ નજીકથી જ્યારે મળ્યા ત્યારે આટલી વાત મારી હંમેશા થઈ હતી। આ એક એવું વ્યક્તિત્વ હતું, મૃદુભાષી,
અને તેમનો સરળ સ્વભાવ, તેના કારણે તે લોકોના દિલમાં ઉતરી ગયા હતા. અત્યારના જે યુવા નેતાઓ છે તેમની પાસેથી ઘણું બધું શીખવાનું રહી ગયું. તેમણે એમણે એક બે કહ્યું કે પગદંડી કોતરી હતી કે જેની ઉપર તમે ચાલીને આગળ વધી શકો એમ છો. સેવાકીય પ્રવૃત્તિઓની અલગ અલગ નવી નવી વિશેષતાઓ એમણે ઉભી કરી હતી, અને વિશેષ કરીને આદિવાસી વિસ્તારની અંદર પણ જે એમણે કામ કર્યું હતું એના કારણે લોકોને આ કામ કરવાની નવી નવી રીતો પણ જાણવા મળી. એમણે કેન્દ્રની અંદર પણ કોંગ્રેસની સરકાર વખતે પણ ખૂબ સારું કામ કરીને ગુજરાતને લાભ થાય એવો સફળ પ્રયત્ન પણ કર્યો હતો. એના કારણે લોકો એમને યાદ પણ કરશે, એમાંથી પ્રેરણા પણ મેળવશે. બિલકુલ, કોંગ્રેસને ઉભી કરવામાં તેમની જે ભૂમિકા રહે છે, કોંગ્રેસને જે રીતે તેમણે મજબૂત બનાવી છે એ સમયગાળામાં કે જ્યારે એવું લાગતું હતું કે હવે કોંગ્રેસ નહીં રહે, એક આવા નેતા અને તેમની ખોટ કોઈ પૂરી નહીં કરી શકે. પાટીલજી, બહુ સાચી વાત છે કે હેમંતભાઈ જે પોતાનું સ્થાન જે બનાવ્યું હતું અને કોંગ્રેસને મજબૂત કરવામાં પોતાનું જે યોગદાન આપ્યું હતું એ કોંગ્રેસ માટે આજે કદાચ જે ખોટ ખૂબ મોટી સાલવાની છે એમની જગ્યા કદાચ આવનારા દિવસોમાં કોઈ લઈ નહીં શકે. અને એના જ કારણે કોંગ્રેસની જે સ્થિતિ છે એમાં વધારે નુકસાન થવાની શક્યતા છે. એના કારણે પણ કોંગ્રેસના લોકો એમને યાદ કરશે. બિલકુલ, આપ અહેમદ પટેલને કઈ રીતે શ્રદ્ધાંજલિ આપશો? કહ્યું ને કે એમના કામને કારણે એમને જે લોકોના દિલમાં એક વિશેષ સ્થાન ઊભું કર્યું છે એના કારણે લોકો એમને ખૂબ લાંબા સમય સુધી યાદ કરવાના છે. બિલકુલ, આપ જોયા કોઈ પણ રાજકીય કાર્યકર્તા કે આગેવાન જયારે લોકોના દિલમાં કામને કારણે એમના સ્વભાવને કારણે જયારે સ્થાન પામે છે ત્યારે એ સ્થાન ખૂબ લાંબા સુધી હૃદયમાં કોતરાઈ જતો હોય છે. ચોક્કસપણે ગુજરાત પણ એમને ખૂબ લાંબા સમય સુધી યાદ કરશે અને એનો આભારી પણ રહેશે. બિલકુલ, આપ જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો પીએમ મોદી અહેમદ પટેલ અવસાન પર દુઃખ વ્યક્ત કર્યું છે. અહેમદ પટેલજીના નિધનથી દુઃખી છું. 3:30 વાગે આ સમાચાર જેવા સામે આવ્યા, દુઃખની લાગણી કોંગ્રેસ પાર્ટીમાં, કારણ કે કદ્દાવર નેતા કોંગ્રેસે ગુમાવ્યા છે. હર હંમેશ કોંગ્રેસની દરેક મુશ્કેલીમાં તેઓ સાથ રહેતા હતા. એક મૃદુભાષી, એક સરળ સ્વભાવ અને હંમેશા તેમના મોઢા પર જે સ્માઇલ રહેતી હતી લોકોના દિલમાં વસી ગયા હતા. રુકાશું એક બ્રેક માટે, આપ જોતા રહો Z24 કલાક.